શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે, તો હવે સૌને ભાવે એવી આપણે બટેકાની વેફર આજે બનાવીશું. આ વેફર બનાવવી એકદમ સરળ છે અને બહુ જલ્દી બની જાય છે. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. બટેકાની વેફર જે આપણે બહારથી લાવીએ છીએ એ બનાવવા માટે તમે જોઈ શકો છો આ લાલ બટેકા છે. આ વેફર માટેના જ સ્પેશિયલ બટેકા આવે છે અને આ જે સફેદ બટેકા છે જે આપણે રોજ યુઝ કરીએ છીએ, આ બટેકા આપણે નથી વાપરવાના એમાં. અને આ બહુ માટીવાળા હોવાથી મેં ધોઈને મૂક્યા છે. તો હવે આપણે એની વેફર પાડીશું છાલ ઉતારીને પહેલાં. રીતે બધા બટેકાની છાલ ઉતારી દઈશું આપણે. પછી હું તમને આગળ બતાવું. જોઈ શકો છો કે મેં અહીંયા બટેકાની છાલ ઉતારી દીધી છે અને હવે આ એક બાઉલમાં આપણે થોડું પાણી લઈશું અને એમાં આપણે ઉપવાસ માટે ખાવાની હોવાથી હું આમાં સિંધવ મીઠુંનો ઉપયોગ કરી રહી છું. તો મેં અડધી ચમચી સિંધવ મીઠું એડ કર્યું છે એમાં, અને સિંધવ મીઠાવાળું પાણી મેં બનાવી દીધું છે. અને આનો ઉપયોગ કેવી રીતે કરવો એ હું આગળ બતાડું તમને વિડીયોમાં. તો આ વેફર પાડવાનું સ્લાઇસર મેં લઈ લીધું છે અને હવે આપણે તેલ પણ મેં એક બાજુ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ પણ હવે ગરમ થઈ ગયું છે. હું અંદર ડાયરેક્ટ નહીં પાડું, કારણ કે એનાથી દાજી જવાની બીક લાગવાથી હું એમાં નથી પાડી રહી. એટલે હું થોડી થોડી વેફર પાડીને કઢાઈયામાં એડ કરતી જઈશ. તો તમે જોઈ શકો છો હું થોડી થોડી વેફર પાડતી જાઉં છું અને અંદર એડ કરતી જાઉં છું. હવે આ પાણી જે છે બનાવ્યું આપણે સિંધવ મીઠાવાળું, એ એક ચમચી આપણે એમાં એડ કરીશું. આ પાણી અંદર મીઠાવાળું નાખવાથી દરેક વેફરમાં એક સરખું મીઠું અંદર મિક્સ થઈ જાય છે. બજારમાં જે આપણે વેફર લાવીએ છીએ બજારમાંથી પેકેટની, એ લોકોની આખી મશીનની પ્રોસેસ હોય છે. એટલે આપણે ઉપરથી જો મીઠું નાખીએ તો ઘણીવાર એવું થતું હોય છે કે આપણી વેફર જે હોય એ હવાઈ જતી હોય છે. મીઠું પાણી છોડે તો ઘણીવાર એવું બનતું હોય છે કે આપણી વેફર હવાઈ જાય. એટલે હું આ પ્રોસેસ કરું છું અને આ સેમ પ્રોસેસ તમે કેળાના વેફરમાં પણ
ટ્રાય કરી શકો છો. વેફર એકદમ ક્રિસ્પી થઈ જશે એટલે તેલમાં ફીણ આવવાનું બંધ થઈ જશે, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણી વેફર બની ગઈ છે. એટલે પછી આપણે એને કાઢી લઈશું. સાઈડમાં બીજી વેફર પણ આપણે પાડી લઈશું આ તળાઈ ત્યાં સુધી. જો તમને મોટી સાઈઝના બટેકા મળે તો તમે લઈ શકો છો, તો તમારી વેફર્સ મોટી થશે. મને થોડા નાની સાઈઝના મળ્યા છે. તો મિત્રો તમને અવાજ આવ્યો હશે, અવાજ પરથી જ ખ્યાલ આવી ગયો છે કે આપણી વેફર કેટલી ક્રિસ્પી બની છે. સેમ આપણે આ બધી બેચ આવી રીતે તળી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણી વેફર બનીને રેડી છે, અને જુઓ કેટલી ક્રિસ્પી બની છે. તમે અવાજ પરથી જોઈ શકો છો કે કેટલી ક્રિસ્પી વેફર બની છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને જો મારો પસંદ આવ્યો હોય વેફરનો, તો મારા વિડીયોને એક લાઈક ચોક્કસથી આપજો, અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયો શેર કરજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.